नमस्कार दर्शक मित्रों, ये बात करिए विधानसभा चुनाव की प्रक्रिया जो शुरू हो चुकी है। भारतीय जनता पार्टी गुजरात विधानसभा में दरेक उम्मीदवार जाहिर कर दीदा है, तथा कांग्रेस पार्टी दरेक सीटों पर उम्मीदवार की जाहरात कर दीदी है, आम आदमी पार्टी उम्मीदवार जाहिर कर चुकी है। जयरे जयरे बात करिए गाँव विधानसभा सात की, तो यहाँ घने पार्टी उम्मीदवार की जाहरात करी नाखी है, जमा भारतीय जनता पार्टी तरफ से स्वरूपजी ठाकुर, कांग्रेस पार्टी तरफ से ज्ञानबेन ठाकुर, तथा आम आदमी पार्टी तरफ से भीम पटेल चूंटनी लड़वा तैयारी बताई है और इमने टिकट मिले। तो बात करिए तो हम टूंक समय में अपनी साथ दर्शकों जोड़ाशे और अँ लोकल मणसों गामना जोड़ाशे, एमने पर पूछीशू कि कई पार्टी अत्यार अग्रेसर है और टूंक समय में 20 दिवस पछी मतदान प्रक्रिया जो शुरू थवानी है, तो चूंटणी प्रचार पड़कम वागी चूक्यो है, तो दरेक पार्टी पोतपोतानी रीते विजेता थवा माटे प्रचार की प्रक्रिया में जोड़ाई गया है। जयरे बात करिए आग तो 90,000 वोट जो मोटा भागे ठाकुर समाज है, एट भारतीय जनता पार्टी पर आखिर दावतेज खेलो है और ठाकुर उम्मीदवार ने आग टिकट आपी है। हमें जो रूँ कि आना चूंटी में मतदान में कोई को पार्टी की विजय थाय समय बताशे। चालो अपने हालांकि आपने सबने खबर है कि 2022 विधानसभा चूंटनी वाव विधानसभा सात जेना पड़कम वागी चूक्या है, भारतीय जनता पार्टी तथा कांग्रेस पार्टी और आम आदमी पार्टी एम उम्मीदवार जाहिर कर दीदा है। ने हाल की बात करिए तो कांग्रेस चारों धारासभ्य अपने ज्ञानबेन ठाकुर, तो सौ प्रथम अपने कांग्रेस प्रमुख थी बात करूँ कि आपने ज्ञानबेन ठाकुर एजेंडा शू है, क्या क्या प्रकार कार्यों करें पता चालू सत्ता में, जम के विकास ने लगता कार्यों की शुरुआत करूँ। हाँ, विधानसभा 2017 चूंटनी थी जमा राज्य पूर्व मंत्री सामने जारे चूंटनी लड़ो एना पछी ज्ञानीबेन आ विस्तार में धारासभ्य तरीके नहीं पण दरेक कुटुंबना एक सभ्य तरीके हमने 5 वर्षनो एमनो कार्यकाळ पूरो कर्यो छे। विरोध पक्ष में होवा छतां एमने मातबार एवा 70 रोडो मंजूर करायेला छे आ विस्तार नी अंदर। शंकरभाई चौधरी जयरे पहला धारासभ्य हता ए वखते राधनपुर सीटनी अंदर जे 36 गाम आवतो हतो त्यां नर्मदा केनाल नी कनेक्टिविटी नहोती। हुं तो एमने वारंवार मीडिया ने डिबेट थी प्रश्न करूं छूं कि भाई 1995 थी गुजरात में भाजपनी सरकार थी, तमे रूटीन धारासभ्य था छतो जे कामों तमे न कराई शक्या ई ज्ञानीबेने कराई, जमीन केनालो मंजूर करावी दी आ विस्तार नी अंदर, केनालो में काम नी अंदर घणो भ्रष्टाचार थयेलो। एमने विधानसभाना पटल उपर पण वारंवार रजूआत करी अने एना रिपेर अने नवीनीकरण माटे 200 करोड़ रुपया जेटली मातबार रकम फाळवी अने एनो पण कामो कराया छे। एटले 5 वर्षनी अंदर एमनो जो रिपोर्ट कार्ड देखवामां आवे तो निरंतर जनता की वच्चे रही अने एक दरेक व्यक्ति कुटुंबना सभ्य तरीके एमने आ विस्तार में जे कामों कर्या छे, मने विश्वास है 2022 अंदर पण आ विस्तार एमने प्रतिनिधित्व आपशे अने विधानसभा में विजेता बनावा जशे। बिल्कुल, आपे जो कि जी रीते जे कार्य थया एमां एक प्रश्न ए पण छे, प्राथमिक प्रश्न खाड़ा बुवाड़ा जे खाते करवानो होय अने दलित समाज की स्मशान भूमि माटेनो मोटो प्रश्न, आ प्रश्न अंगे कार्यवाही केवी चली चाली रही छे अने केवा प्रकारनी तैयारी छे, आगामी चूंटणी जीत्या पछी शुं आमांथी काम करशे ज्ञानीबेन? जी, हूँ आपने सौथी पहला खाड़ा बुवाड़ा प्रश्न की बात करूँ तो माननीय धारासभ्य श्री अमारी बाजूना गुलाबसिंहजी राजपूत, रघुभाई रबारी, ज्ञानीबेन साथ डेलिगेशन में हूँ पण आप्यो हतो। अमे बधा महसूल मंत्री श्री त्रिवेदी साहेब ने मळ्या हता, एमना धोरणे एमणे एज वखते आ बंने धारासभ्योए एवी रजूआत करी के भाई आ विस्तारनी अंदर पंचायतोनी स्थापनाथी त्यारथी अत्यार सुधीना कोई नवा गाम स्थळो निमवामां आवेला नथी अने मानव वसवाट माटे बहु गंभीर समस्या छे। माननीय त्रिवेदी साहेબનો હું આભાર માનું છું કે એમણે અમારી વાત આ બહુ ગંભીરતાથી લીધી અને એની પ્રોસેસ પણ એમણે ચાલુ કરી દીધી, બહુ નજીકના ભવિષ્યમાં એ પ્રશ્નનો ઉકેલ આવશે। ફરી આ વિધાનસભાનું પ્રતિનિધિત્વ જ્ઞાનીબેન જ કરવાના છે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે। એ પ્રશ્નને અમે વેગવંતો બનાવી એના પહેલામાં વહેલી તકે એનો ઉકેલ લાવશું, એવી વાત દલિત સમાજના સ્મશાન ભૂમિની। એના માટે અમારા પાડોશી ધારાસભ્ય શ્રી ગુલાબસિંહજી રાજપૂત જે ઉપવાસ ઉપર બેઠા હતા, એમના જે 10 અલગ અલગ મુદ્દાઓ હતા એમાં આ પણ એક જ્વલંત મુદ્દો હતો। એના પછી દલિત સમાજના ઘણા અગ્રણીઓ દ્વારા મામલતદાર સાહેબશ્રીને જ્યારે આ અંગે રજૂઆત કરવામાં આવી ત્યારે વાવ તાલુકા કોંગ્રેસ પ્રમુખ હોવાના નાતે મેં પણ એને પૂરું સમર્થન આપ્યું હતું અને એમના માટે અવાજ ઉઠાવવા માટે જ્યાં અને જેવી જરૂરિયાત પડે એવી મેં તૈયારી દર્શાવી હતી। મેં દલિત સમાજની એવી પણ ખાતરી આપી હતી કે ભાઈ તમારો પ્રશ્ન આ સરકારથી ઉકેલ નહીં આવે તો એડવોકેટ હોવાના નાતે તમારા આ પ્રશ્ન માટે ગુજરાત હાઈકોર્ટ સુધી લડવું પડે તો એક પણ ટૂંકો લીધા વગર હું લડી અને આ સમસ્યાનો વહેલામાં વહેલી તકે અંત લાવીશ। એ વાત ઉપર એ દિવસે હું જે બોલ્યો એ મારા વિધાન ઉપર હું પણ અફરશું, મારા ધારાસભ્ય પણ અફરશે, સરકારમાં રજૂઆત કરશું, નિર્ણય નહીં આવતો અદાલતમાં। બિલકુલ, આપે જે જોયું બહુ જ સારી અહીંયા પણ વાતો કરી છે અને જે કામો કર્યા છે એમની ટોટલ અહીંયા પર ફાઇલ રજૂ કરી છે પ્રમુખ સાહેબ એમ કહી શકશો, અને હવે આપણે કાર્યકાર ભાજપ
कार्यकर्ता थी बात करीशुं के आखिर भाव विधानसभा में भाजपे एक नवा चेहरा ने टिकट आपी छे एना पाछळनुं कारण अने एना माटे शुं परिबळो जवाबदार हता। ये जनता पार्टी हमेशा कार्यकर्ताओं की पार्टी रही है, એટલે અમારા માટે ઉમેદવાર કોઈ નવો કે જૂનો હોતો નથી। હંમેશા ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર્તા કઈ રીતે લોકોનો અવાજ બની શકે એનું એક ઉત્તમ ઉદાહરણ વાવની અંદર ભારતીય જનતા પાર્ટીએ આપ્યું છે। જેમ પ્રમુખ સાહેબશ્રીએ વાત કરી કે વાવની અંદર જે વિકાસ થયો, જ્યારે 2012ની અંદર માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ આ વિસ્તારની અંદર ચૂંટાઈને આવ્યા, એના પછી તમે સુઈગામ નાણાબેટ ટુરિઝમ જોયું હશે, તમે સુઈગામ રોડ ઉપર જે નવી નવી બિલ્ડિંગો થઈ એ પણ જોઈએ છે, તમે વાવથી ભાભર રોડ ઉપર જતો જે નવી કોલેજ આઈટીઆઈ કોલેજ અને મોડેલ સ્કૂલ પણ તમે જોઈએ છે, વિકાસ 2012 પછી કેટલો થયો એ પણ નજર રહે, અને 2017થી 2022 વચ્ચે જે ભારતીય જનતા પાર્ટીની વિકાસની યાત્રા ચાલતી હતી એમાં જે વેગ અટક્યો એની અંદર 2015-17ના પૂર્વ વચ્ચે શંકરભાઈ ચૌધરી સાહેબે જે આપણને મદદ કરી હતી ખેડૂતોને, અડધી રાતે આખી સરકાર 7-7 દિવસ સુધી આપણી વચ્ચે ઊભી હતી, અને 2017 પછી હાલત જે પાણીની વ્યવસ્થા ઊભી થઈ એની અંદર આપણો કોઈ અવાજ બનવાવાળું નહોતું, અને આપણને કેટલો નુકસાન થયું કે આપણે ડબલ એન્જિનની સરકારમાં આપણો ભાગ આપી શક્યા નથી, એનું દુઃખ હજી સુધી વાવની જનતા સ્વીકારે છે। અને 2022માં વાવ વિધાનસભાની જનતાએ નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીનું કમળ લઈને આવેલા ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડી અને અહીંયાથી ગાંધીનગર મોકલશે એવો દ્રઢ નિર્ણય વાવ વિધાનસભાની જનતાએ કર્યો છે। હા, હું આપની વાત સાથે સહમત છું, પણ હાલમાં જે કે આપ સ્વરૂપજી ઠાકોરને ટિકિટ મળી એની પાછળ વાવ થરા છેલગામમાં રાજપૂત સમાજના પ્રમુખ શ્રી ગાંધીભાઈ રાજપૂતે કીધેલું કે અમારે કોઈ પણ પક્ષનો વિરોધ નથી કે અમારે કોઈ પણ સમાજથી વિરુદ્ધ નથી, પણ વ્યક્તિ વિશેષ વિરુદ્ધ છે, તો એના પાછળના જે પરિબળો ઊભા થશે એ પરિબળો કેટલા અસર નીવડશે અને કેટલું નુકસાન થશે ભાજપના ઉમેદવારને એ જરા જણાવશો। ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા કદી કોઈ પણ પ્રકારની આવી વાતોમાં આવતો નથી। ભારતીય જનતા પાર્ટી હંમેશા શિસ્તબદ્ધ કાર્યકર્તાઓની પાર્ટી રહી છે, અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જે શિસ્ત નેતૃત્વે જે પણ જવાબદારી આપી છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તાને વાવની જનતા ચૂંટીને મોકલશે અને 100% જીતશે એવી વાવ વિધાનસભાના મતદારો ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે। તો આ હતા ભાજપના કાર્યકર, એમની સાથે પણ થોડીક વાત થઈ, વાત કરીએ આગળ વિધાનસભા વાવ 7ની, તો જે કાર્યો ગેની બેને કર્યા એ પ્રમુખ સાહેબે કીધેલું, અને આગામી ચૂંટણી પડઘમની વાત કરી, તો 20 દિવસ પછી મતદાર યાદી મતદાન થવા જઈ રહ્યો છે ત્યારે આગળ વાત કરીશું, તો એક નવી પાર્ટીની એન્ટ્રી થઈ છે તો બંને પાર્ટીઓને શું અસર થશે? આમ આદમી પાર્ટી સૌ પ્રથમવાર આમ તો પહેલીવાર વાવ વિધાનસભામાં એન્ટ્રી થઈ છે, જેથી આપને શું કોઈ ભાજપને કેટલી અસર હડશે? ભીમભાઈ પટેલ જેમને પણ ટિકિટ મળી છે આમ આદમી પાર્ટી, તો એ કેટલું નુકસાન આપને પડી શકે છે? આમ આદમી પાર્ટીએ દિલ્હીની અંદર ને પંજાબની અંદર જે ખોટા વાયદાઓ આપી અને લોકોને લોલીપોપ આપવાનું કામ કર્યું છે એ ગુજરાતની જનતા સારી રીતે જાણી ચૂકી છે, અને વાવ વિધાનસભામાં આમ આદમી પાર્ટી માત્ર વોટ કાપવાનું કામ કરશે એ પાકું છે, એ કોઈ પણ જગ્યાએ હરીફમાં નથી। અને જેમ કે હાલમાં જ સૂત્રો દ્વારા સમાચાર મળ્યા હતા અને વાત વહેતી થઈ છે કે અમીરામભાઈ આસલ એવું અપક્ષમાં ઉમેદવારી નોંધાવી રહ્યા છે, તો શું અપક્ષમાં તેઓ ઉમેદવારી નોંધાવશે તો કોંગ્રેસને પણ ફટકું પડી શકે છે, એના વિશે આપ શું કહેશો પ્રમુખ સાહેબ? હા, અનિરામભાઈ આસલ અમારા જિલ્લા પંચાયતના ચાલુ સદસ્ય છે, અમારી વાવ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ તરીકે રહેલા છે, મારે આજે સવારે જ એમનાથી વાત થઈ છે, એમણે માત્ર પાર્ટી પ્લેટફોર્મમાં રહી અને એકમાત્ર માગણી એવી કરી છે કે બનાસકાંઠા જિલ્લાની 7 બેઠકની 1 જ ઉષા સીટની હજી જાહેરાત કરવામાં આવી છે, સત્તાવાર રીતે એમને કોઈ પણ સીટ પર જાહેરાત કરવામાં આવી નથી, એટલે હું મારા સમાજ વતી અવાજ પ્રગટ કરું છું કે ભાઈ પાર્ટીએ કોઈ પણ જગ્યાએ અમને પ્રતિનિધિત્વ આપવું જોઈએ, ભારતીય જનતા એમની સ્વતંત્ર ઉમેદવાર તરીકેની વાત કરું તો મને લેટેસ્ટ જ્યાં સુધી સમાચાર છે ત્યાં સુધી અમે કોઈ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું નથી કે અપક્ષ ઉમેદવારી નોંધાવા માટે હજી સુધી કોઈ ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું નથી, એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી એક ભારતીય જનતા પાર્ટીનો પહેલેથી એવો એજન્ડા રહ્યો છે કે હરીફ પક્ષને કોઈ પણ રીતે ઉંચાવવું, એટલે આ વાતનું અત્યાર સુધી કોઈ તથ્ય નથી, અને અમીરામભાઈ ગઈકાલે પણ અમારી સાથે હતા, આજે અમારી સાથે રહે, આવનાર ભવિષ્યમાં અમારી સાથે રહેશે એવું આશા રાખું, બ્રહ્મ સમાજને કોંગ્રેસ બંને ત્યાંથી પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપશે,
अमीराम भाई बहुसंख प्रजाति जिला पंचायत चालू सदस्य से आनारी विधानसभा में ब्रह्म समाज ने कोईपण जगह थी प्रतिनिधित्व मैसे सत्म जातिगत समीकरणों आधार एमन ज्यों जे जगह अने जे रीते समावेश थी सकत त्यों कांग्रेस पार्टी पूरेपूर साथ साथ बात करूँ कि आ वाव विधानसभा 2022 ની જે ચૂંટણી શરૂઆત થવા જઈ રહી છે, પડઘમ 20 દિવસ બાકી છે મતદાનને, તો વાવ રાણા સાહેબ પણ છેલ્લા 3-3 થી પોતાની ટિકિટની માંગણી કરી રહ્યા છે, પણ છતાં એમને ભાજપ સરકારે અવગણના કરી અને ટિકિટ આપી નથી. તો આપ સ્વરૂપજી ઠાકુરને જે ટિકિટ મળે છે એનું પાછળનું કારણ શું, જાતિ કે સમીકરણ હોઈ શકે, જે 90,000 વોટ બેંક ઠાકુર સમાજની છે એ વોટ બેંકને ધ્યાનમાં રાખીને ટિકિટ ફાળવવામાં આવી છે? જો પહેલાં તો જે સ્વરૂપજી ઠાકુરને ટિકિટ મળી છે એ મારી પાર્ટી, આ પાર્ટી શિસ્તબંધ પાર્ટી છે, કાર્યકર્તાઓની પાર્ટી છે. એ પાર્ટીના મોટા નેતાઓ એનું સમીકરણ બેસે એ રીતનું એ એક્સપેરિમેન્ટ કરતા હોય છે. બીજું કે વાવરાણા બાપુ અમારા વાવના છે, ભાજપના એક કાર્યકર્તા છે અને વાવરાણા બાપુ સનિષ્ઠ કાર્યકર્તા છે. એમને જે નિર્ણય લીધો છે એ બહુ સરસ નિર્ણય લીધો છે. એમને ટિકિટ નથી મળી તો એ પાર્ટીના એક કાર્યકર્તા તરીકે કાર્યકર્તાનું કામ કરશે. આ પાર્ટી ભાજપ પાર્ટીની અંદર કોઈ પણ કોઈ વચ્ચે કોઈ ડખો થાય કે એવું બનતું જ નથી. પાર્ટી શિસ્તબંધ રીતે ચાલે છે અને ચાલશે, અને સૌરભજી ઠાકોર 100% આ સીટ ઉપરથી વિજય બનશે. અને વાત કરીએ તો જેવી રીતે બંને પાર્ટીને આપણા ઉમેદવારો નોંધાઈ ગયા છે, ટિકિટ મળી ગઈ છે, ભીમભાઈ પટેલની પણ એન્ટ્રી થઈ છે, તો જેમ કે મેં કીધું કે ભીમભાઈ પટેલ અને આમ આદમી પાર્ટીની એન્ટ્રીથી કોઈ પણ એક પાર્ટીનો ખેલ અહીંયા બગડી શકે છે. તો આપ ભાજપના આગલા જે રણનીતિ છે, જે ચૂંટણીમાં સ્વરૂપજી ઠાકોર ઉતરવાના છે, કઈ રીતે સભા કરશો, કઈ રીતે વગેરે અમારા દર્શકોને જણાવશો? આમ તો આર્યા વિધાનસભામાં સ્વરૂપજી ઠાકોર છે એ પણ ઉમેદવાર છે અને પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરે છે અને 100% જીત મેળવશે એવી પબ્લિક પાસે અમારી આશા છે. અને ફરીથી પ્રમુખ સાહેબ જોડે હું જઈશ. જેવી રીતે એવું વાત કરી કે ગેનેબેને 5 વર્ષનો પોતાનો કાર્યકાળ પૂર્ણ થવા જઈ રહ્યો છે, અને જે રીતે પોતે વાત કરી એમાંથી હું એવું કહેવા માંગીશ કે શું તમે ખરેખર ગેનેબેન નાનામાં નાના માણસને લઈ સાથે ચાલવાવાળા એક લીડર છે, અને એમની આગલી વ્યૂહરચના જે આ ચૂંટણી પ્રચારની વ્યૂહરચના છે એ કેવી પ્રકારની છે, અને આગામી કઈ જગ્યાએ મીટિંગ વગેરે પોતે કેવી રીતે શરૂઆત કરવાના છે? બિલકુલ, 2012ની અંદર ત્રિપક્ષીય જંગની અંદર આ વિસ્તારની અંદર ગેનીબેન ધારાસભ્ય તરીકે હાર્યા હતા. તેમ છતાં એમનો પ્લસ પોઈન્ટ એ હતો, 2012માં હાર્યા છતાં જનતા વચ્ચે, 2017માં જીત્યા છતાં જનતા વચ્ચે, 2022માં ફરી વિધાનસભામાં જશે છતાં જનતા વચ્ચે. બેનની એક લાક્ષણિકતા છે, નિરંતર ફિલ્ડમાં રહેવું, નાનામાં નાના માણસને મળવું, સામાન્ય માણસના ઘરે જવું અને નિરંતર પ્રજાના પ્રશ્નો માટે એક્ટિવ રહી અને વિધાનસભાના પટલ ઉપર રજૂઆત કરવી. મને નહીં, સમગ્ર આ વિસ્તારની જનતાને એટલો બધો આત્મવિશ્વાસ છે કે ગેનીબેન છે એ અમારા એક ફેમિલી મેમ્બર છે. એનું પરિણામ ભારતીય જનતા પાર્ટીની મળી ગયું, કારણ કે જે વ્યક્તિ ટિકિટ બેઠકમાં હાજર ન હોય એની ટિકિટ ક્યારે આપવી પડી? કારણ કે આ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ સામે કોઈ ઉમેદવાર આપો નહીં, હજી છે નહીં. લડાઈ એ લોકો એમ કહે છે કે ભાજપ અને કોંગ્રેસ વચ્ચેની છે, લડાઈ ભાજપ કોંગ્રેસ વચ્ચેની નથી. ભારતીય જનતા પાર્ટી તો સ્પેર વ્હીલ બની ગયું છે, અમારી લડાઈ હવે આમ આદમી પાર્ટી સાથે છે અને ભીમભાઈ જ મને એમ લાગે છે કોંગ્રેસના હરિફ પક્ષ તરીકે ઉભરી આવ્યા. તો આના વિશે આપ શું કહેશો કે ભીમભાઈ પટેલ હરિફ પક્ષ તરીકે ઉભરી આવ્યા છે, તો ભાજપ ભારતીય જનતા પાર્ટી જે સ્વરૂપજી ઠાકોરને ટિકિટ મળી છે એમની આગળ એમની પહેલા ભીમભાઈ પટેલને સ્થાન આપ્યું છે કે અમારે એમની સાથે સીધી હરીફાઈ છે, તો એના વિશે આપ શું કહેશો? પહેલાં તો પ્રમુખ સાહેબે જે વિકાસની વણઝારોની વાત કરી એની બેને હું તમારું ધ્યાન દોરવા માગું છું કે 5 વર્ષના સમયગાળાની અંદર અને છેલ્લે છેલ્લે 1 વર્ષના સમયગાળાની અંદર માત્ર ને માત્ર પાવડો અને કોદાળી લઈ ઈંટો મૂકી અને લોકોને વાયદાને વચન આપવાનું જે કામ કર્યું છે, માત્ર ને માત્ર કાગળ ઉપર અને માત્ર ને માત્ર ફોટા પડાવી અને લોકોને જે લલચાવવાનું ફૂસલવાનું કામ કર્યું છે એ વાવની જનતા હવે સારી રીતે જાણી ચૂકી છે. વાવની જનતા હવે જાતિવાદથી ઉપર ઉઠી હિન્દુત્વની વાત, વિકાસવાદની વાત અને નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની ડબલ એન્જિનની સરકાર જે સમગ્ર ભારત અને સમગ્ર ગુજરાતની અંદર જે વિકાસની વણઝાર ફેલાવી રહી છે એની અંદર વાવ વિધાનસભાની જનતા પણ આ વખતે પાછળ નહીં રહે, જાતિવાદથી ઉપર રહી ભારતીય જનતા પાર્ટીના કમળના ઉમેદવાર શ્રી સ્વરૂપજી ઠાકોર આ વખતે જંગી બહુમતીથી ગાંધીનગર પહોંચશે એવો દ્રઢ વિશ્વાસ છે. અને માત્ર ને માત્ર ખાલી વાતો કરવાથી, ભાઈ ભાઈમાં ભાગલા પડાવવાથી, આ પ્રકારની વાતો કરી હવે વાવની જનતા ગયા 5 વર્ષમાં થયેલા નુકસાનને હજી યાદ કરે છે અને હવે આવનારા સમયમાં ભૂલ નીકળે એવો વિશ્વાસ છે. અને રહી વાત આમ આદમી પાર્ટીની,
तो प्रमुख साहेब ने पण खबर छे के आम आदमी पार्टी आखा गुजरात में कोई जगह हरीफो नहीं, मात्र ने मात्र वोट कटणी कई रीते थाय अने कई रीते भागला पाड़े एना माटेनुं काम आम आदमी पार्टी करवानी छे। अने आवा लॉलीपॉपोथी फसावा वाळी आ गुजरातनी जनता नथी। अने आवनारी समयनी अंदर ભીમ પટેલ સાહેબની જે વાત કરી એમનું લખવું તો લખી રાખજો કે એમની ડિપોઝિટ પણ જપ્ત થઈ જશે। જેવી રીતે કે વાત કરીએ આ ચુનાવની શરૂઆત થાય અને ઉમેદવારોની જાહેરાત થાય અને અંતિમ સમય સુધી દરેક અહીંના મતદારોને લાગી રહ્યું છે કે શંકરભાઈ ચૌધરી વાવ સીટ પરથી જ લડશે, પણ અંતે જ્યારે ટિકિટની ફાળવણી થઈ તો તેઓ થરાદ સીટ પર ગયા, એના પાછળનું કારણ જરા જણાવશો? તો મેં તમને પહેલાં જ કીધું કે ભારતીય જનતા પાર્ટીમાં જે ઉપરનું સંગઠનના મોટા નેતાઓ એ નિર્ણય કરતા હોય છે, કાર્યકર્તાઓને તો માત્ર ને માત્ર અમારે તો કમલ ધ્યાનમાં રાખવાનું છે અને કમલ કેવી રીતે વિજય બને, થરાદ હોય વાવ હોય કે આખા ગુજરાતમાં હોય તો કમલ વિજય બને એ જ અમારું લક્ષ્ય છે। બાકી જે મી ટિકિટો આપવી કરવું એ બધું ઉપર મોટા મૂડીમંડળ અને અમારા સંગઠન। તો આ વાત હતી વાવ વિધાનસભા 7/2022 ની આવનારી આગામી 20 દિવસ પછીની ચૂંટણીમાં। હવે આ દલીલો આપણે સાંભળી, પણ હવે જનતાને નક્કી કરવાનું છે કે આપણે કમળ ખીલાવવાનું છે કે આપણે જ્ઞાનીબેન ઠાકોરને સપોર્ટ કરવાનો છે। આપનો સાચો નીડર અને સાચો સલાહકાર સાથે આપનો કોણ છે એ આપણે નક્કી કરવાનું છે। જનતા જેને પ્રેમ કરશે એ જ ત્યાંથી ચૂંટણી જીતશે, બાકી આપણે ગમે એવી ધારણાઓ મૂકી શકીએ, બાકી હકીકતમાં જેને જનતાનો પ્રેમ મળશે એ જ આગળ વાવ વિધાનસભા 7માં વિજય બનશે। સારો વ્યક્તિ તો અમે ભાજપમાં હતા, અમારે ભાજપમાં વોટ આપવો હતો, પણ અત્યારે અમે જ્ઞાનીબેન ને દેવા તૈયાર છીએ। વિધાનસભાની ચૂંટણી ભાજપ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપંખીયો જંગ જોવા મળી રહ્યો છે, ત્યારે આપ કોને કઈ પાર્ટીને સમર્થન આપશો? બિલકુલ ફિક્સ કોંગ્રેસ, કોંગ્રેસને આપશો? શા માટે? કોંગ્રેસે છેલ્લા 5 વર્ષથી વર્તમાન સમયની અંદર કેવા વિકાસના કાર્યો કર્યા છે? વિકાસના કાર્યો કર્યા છે અને કરતી પણ દેશે, અને સ્વરૂપજી ઠાકોર છે જે નવો ચહેરો છે એને કોઈ જોન પહેચણ છે નહીં, હું તો સનિષ્ઠ કાર્ય કરતો કોંગ્રેસનો, એટલે એમાં કોઈ બેવત નથી। અત્યારે તો વાવ વિધાનસભાની અંદર ત્રિકોણીય જંગ છે, અત્યારે તો ધારાસભ્ય 5 વર્ષ ને જ્ઞાનીબેન ઠાકોર કોંગ્રેસનું છે, અહીંયા તો આમ ગણો તો કોંગ્રેસનું ઘટ જ કેવરાય છે વાવ ને બનાસકોઠા, પણ હલકે ફેરે એવું છે કે ઉમેદવાર જે મેઇન ઉમેદવાર હતા એ તો જતા રહ્યા શંકરભાઈ ચૌધરી, જો એવાને જ્ઞાનીબેને હરાયા હોય તો અત્યારે તો વાવની અંદર કોમ કર્યું હોય તો આ વ્યક્તિને તો હરાવવા કોઈ ઓળખતું નથી, મોસ્ટ ઓફ કે ભાજપના બી નથી ઓળખતા એમને, એટલે હલકે ફેરે તો જ્ઞાનીબેનનું આમ જબરજસ્તી ફૂલ લીડ છે, જીતાડ છે આખી પ્રજા અને જનતા એવું દેખાઈ રહ્યું છે હાલ તો। વાવમાં વાવ વિધાનસભાની અંદર ત્રિપ્રોફીઓ જંગ જોવા મળી રહ્યો છે, ત્યારે ભાજપ આમ આદમી પાર્ટી ને કોંગ્રેસમાંથી આપ કયા ઉમેદવારને પસંદ કરશો? જ્ઞાનીબેનને, સબસ્ક્રાઇબ કરો યે હૈ ન્યૂઝ ઇન્ડિયા ચેનલ ને, પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોન નું બટન દબાવો અને નિહારો યે હૈ ન્યૂઝ ઇન્ડિયા ચેનલ। ઓડિયો જમ્પ।